चारण समाजना प्रमुख विजयभाई गढवी एमनी साथे मुलाकात करशुं। साहेब लोकोना प्रश्नो आपणे घणा बधा सामे आवी रह्या छे, जोई रह्या छीए मांडवी मुंद्रा विस्तारनी अंदर, तो शुं कहेशो? लोकोना प्रश्नो 7 દાયકાથી સરકાર લોકો બનાવે છે, ધારાસભ્યો ચૂંટે છે, સાંસદ સભ્યો ચૂંટે છે, પંચાયતના સભ્યો ચૂંટે છે, પણ કચ્છની પ્રજાને સારો એવો અનુભવ થયો છે કે આ ચૂંટાનારા પ્રતિનિધિઓ પોતાના ઘર, પોતાના સગાઓ અને પોતાના મળતિયાઓના કામ સિવાય કોઈ કામ કર્યા નથી। કચ્છના વિકાસની વાતો થાય છે, પણ જે વિકાસની વાતો જ્યાં કંપનીઓ આવી છે ત્યાં ચૂંટાયેલા સભ્યોના પ્રતિનિધિઓ કે એમના સગાઓ સિવાય કોઈને કામ નથી મળતું। જ્યાં જ્યાં કોઈ પણ એવી લાભીઓને મળે છે, કચ્છમાં જોયું કે જે લોકો પાસે સાયકલ પણ ન હતી, પગે ચાલતા હતા, અને ચૂંટાયા પછી 5 વર્ષ નહીં પણ 2 વર્ષની અંદર મોંઘામાં મોંઘી કારમાં ફરતા હોય, આ હાલત કચ્છની છે। કચ્છનું નેતૃત્વ એટલું નબળું પડ્યું છે કે તમે જુઓ તો કચ્છને બદનામ કરવા માટે, કચ્છને છાપામાં અને ગુજરાતમાં બદનામ કરવા માટે તો આ પાર્ટીના લોકો જ છે, 2 પાર્ટીના, કોઈ કોઈને ખુલ્લું પાડે, કોઈને કોઈને ખુલ્લું પાડે। કચ્છની ઇજ્જત આબરૂના ધજાગરા કરવાવાળા આ છે। અબડા અડભંગ જેવી આવી ભૂમિ ઉપર, જેના ઉપર ચારિત્રોના આડ લાગે ને બધા કચ્છીઓને મોઢું નીચું નાખવું પડે એવી પરિસ્થિતિ કરવાવાળા આ છે। વેચાવ માલ જે ચૂંટાયા પછી એનું કંઈ વેલ્યુ ન હોય, ચૂંટાયા પહેલાં અને ચૂંટાયા પછી કરોડમાં વેચે, કરોડોમાં વેચાય, પ્રજાને દગો દે, આ પરિસ્થિતિ છે। ચારિત્ર્યના ગુનામાં એ જેલોમાં હોય, પોતપોતાના પક્ષના લોકોને મારીને એ લોકો ગુનાને આપણે જેલમાં હોય, આ પરિસ્થિતિ જ્યારે કચ્છની થઈ છે ત્યારે એક નવી પાર્ટી આવી છે, જે પાર્ટી પહેલાં તો એમાં કોઈ દાગી વ્યક્તિ નથી, આવા સારા એજ્યુકેટેડ ભણેલા કૈલાસદાન જેવા સીએ થયેલા એક કચ્છી, જેમણે ગુજરાત ત્યાં રહીને અમદાવાદમાં રહી પણ કચ્છીઓનું સતત કામ કર્યું છે, એ વ્યક્તિ જ્યારે આપણી વચ્ચે ધારાસભ્યના ઉમેદવાર તરીકે આવ્યા હોય તો તમામની ફરજ છે આપણી માંડવી મુંદ્રાની જનતાને કે એક શ્રેષ્ઠ પ્રતિનિધિ જ્યારે આપણને મળ્યું છે તો એને ચૂંટવો જોઈએ। બાકી તો બીજાના તો બધા અનુભવ છે। જ્યારે આ પાર્ટી ગરીબોનું, અંતિમ વ્યક્તિનું અને સારા વ્યક્તિઓ માટેની જ્યારે આપ વિચારી રહી છે ત્યારે આપણને એક મોકો આપી અને એ પણ ટેસ્ટ કરવું જોઈએ કે ખરેખર તો 5 વર્ષ આપણા હાથમાં જ છે। સાહેબ હું વાત કરું તો કૈલાસદાનભાઈને દરેક સમાજો વતીથી બોડો જનપ્રતિસાદ મળી રહ્યો છે, ચારણ સમાજને સાહેબ આપ પ્રમુખ છો, શું અપીલ કરશો? જો કૈલાસદાન ધારાસભ્ય બનશે તો બધા સમાજોના બનશે, દલિતના એટલા હશે, મુસ્લિમ ભાઈઓના એટલા હશે, પટેલોના એટલા હશે, ક્ષત્રિયોના એટલા હશે, પણ આજે જ્યારે એક પ્રથા જ નીકળી છે, ચૂંટણી પહેલાં જ પક્ષો કહેતા હોય, સમાજો કહેતા હોય, જે મજબૂત સમાજો છે જેની પાસે 40-40, 50-50 ધારાસભ્યો મળી શકે એવું છે, એ સમાજ એમ કહેતા હોય કે અમારો મુખ્યમંત્રી બનાવો તો તમે અમે પક્ષમાં આવીએ, ત્યારે તો પક્ષની વિચારધારાની વાત નથી। જો કોંગ્રેસ વચન આપે કે અમે તમારું બનાવશું તો એ સમાજ એને ભાગવ થાય, જો ભાજપ વચન આપે તો એવું છે, તો મારા સમાજનો જ્યારે અહીંયા ભાજપ, મારો સમાજ કચ્છ ચારણ સમાજ સંપૂર્ણ ભાજપ તરફી રહ્યો છે અને ભાજપે તો ટિકિટ નથી આપી બરાબર, અને સામે જે ભાઈ કોંગ્રેસે આપી છે એ પણ કોંગ્રેસી માણસ તો છે નહીં, આજે એક મહિના પહેલાં ભાઈ સસ્પેન્ડ થયેલા છે અને પાછા એ તો ચાલ્યા જશે ભાજપમાં, ભાજપવાળાએ તો સમાજનું કામ શું કર્યું છે સમાજ જાણે છે, અને સમાજનો દીકરો જ્યારે હોય ત્યારે આમ કોઈ સમાજને અપીલ કરવાની કોઈ જરૂર રહેતી નથી, કારણ કે ધારાસભ્ય તો બધા સમાજો માટે સરખા હોય, તોય મારા સમાજને હું ચોક્કસ અપીલ કરું છું કે ચારણનો દીકરો જ્યારે ધારાસભ્ય માટે આપના એરિયામાં આવ્યા છે ત્યારે આપણે એક એક ચારણ માતા બહેનો યુવાનોની ફરજ છે કે એને ચૂંટીને ત્યાં મોકલવો જોઈએ। પછી સરપંચોએ એમની ઘણી બધી ફરિયાદો આવતી હોય છે આ વિસ્તારની અંદર, તો શું કહેશો? હું કોઈ પણ વ્યક્તિગત ટિપ્પણી કરવા માંગતો નથી, એક જનપ્રતિનિધિ જ્યારે ચૂંટાય છે ત્યારે એની વ્યક્તિગત જવાબદારી હોય છે કે વિકાસના કામમાં લાગવું, તમે જ્યારે એને મત આપો છો ત્યારે મત પછી એ દિવસે મત નથી આપતો, એક વિશ્વાસ મૂકે છે, અને એ વિશ્વાસ તમે પૂરો ન કરો તો ગદ્દાર ગણાવો એ મતદાતાનો, જે કોઈ પણ ચૂંટાયા પછી સરપંચ હોય,
તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, ધારાસભ્ય હોય, સાંસદ હોય યા દેશના પ્રધાનમંત્રી હોય, તમને જ્યારે કીધું હોય, તમને મત સેના માટે આપ્યું હોય કે તમારા કામ કરશો, આ જનપ્રતિનિધિ વ્યવસ્થા શું કામ છે? ન તો કલેક્ટરો સરકાર ચલાવી શકતા હતા, લોકશાહી શું કામ લાવવામાં આવી છે? અને તો અંગ્રેજી સરકાર ચાલતી જ હતી, હવે અંગ્રેજો જેવી સરકાર આવી ગઈ છે જ્યાં કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિને કોઈ શબ્દ બજારમાં કોઈ બોલી શકતો નથી, અને એક માણસ હાથું ચક્કર બધા હાથું ચક્કરને ઊભા થઈ જાય, અને એના કારણે જ ભ્રષ્ટાચાર વધ્યો છે. આજ જે રીતે ચૂંટાયેલા પ્રતિનિધિનું મૌન અને સમસ્યાઓથી ભાગવાની જે વૃત્તિ છે એના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે, અને આ હેરાનગતિમાંથી બહાર નીકળવું હોય તો એકમાત્ર પક્ષ છે એ આમ આદમી પાર્ટી. કારણ કે આમ આદમી પાર્ટી કે સરકાર બનાવવા નથી જઈ રહી, ખાલી સાથે સાથે એવી વ્યવસ્થા ઊભી કરવા જઈ રહી છે જેમાં નાનામાં નાના માણસ સૌથી વારી સુવિધા વ્યવસ્થા થશે. સિમ્પલ વસ્તુ કહું, આમને માન લો કે એમને 7 બાર કાઢાવો, એમને એક દાખલો કોઈ લેવો સરકારમાંથી, તો એમને સરકારી ખાતામાં જવાની જરૂર નથી, એ ખાલી મેસેજ લખે યા મિસ કોલ કરે નંબર ઉપર, ત્યાંથી ફોન આવશે કે તમારે શું જોઈએ, તો કે મારે તો એક શું કહે કે રાશન કાર્ડમાં નામ જોડાવવાનું છે. એટલે એ ચલો 10 વાગે નહીં, હું તો રાતના 8 વાગે ઘરે આવું છું, તો રાતના 8 વાગે એમના ઘરે અધિકારી મળવા આવીને એનું કામ પતાવી આપે. આપણે એવી વ્યવસ્થા ઊભી કરવા છે, દિલ્હી પંજાબમાં કર્યું છે અને ગુજરાતમાં કરવા માંગીએ છીએ, તો અમે જનતાની પ્રજા, જન સહાય, જન સુખાય એના માટે કરવાના છે. સાહેબ, બીજો કે ધારાસભ્ય તરીકે આપે એક વચન આપ્યું છે, જે પગાર ભથ્થો છે હું પ્રજાના હિતમાં વાપરીશ, તો સાહેબ આવી જાહેરાતો બીજા ધારાસભ્યોના દાવેદારો જે હમણાં આગળ આવ્યા છે કોંગ્રેસમાંથી ભાજપમાંથી, એ લોકો કેમ આવો વિચારતા નથી? જો બીજા શું વિચારે એના હું જવાબદારી ન લઈ શકું, પણ મારી જે મેં જવાબ આપી પૂરું કરીશ કે હું વચનવાળો માણસ છું, અને એક એવા પક્ષી જોડાય છે જેમાં જે કે છે એ કરે છે. આ કેજરીવાલની સરકાર છે, શહીદ ભગતસિંહના સૈનિકો છીએ અમે, અમે જે કહીએ છીએ કરીએ છીએ ને ઈમાનદારીથી લડીએ છીએ, એ અમારો નેમ છે. એટલે બાકી બીજા શું કરે મારે કોઈ લેવા દેવા, હું જે કરીશ એ કહીશ, એ કરી બતાવીશ. તો મિત્રો, આ હતા આપણી સાથે કૈલાસદાન ગઢવી અને ચારણ સમાજના પ્રમુખ વિજય સાહેબ. કૈલાસદાનભાઈએ કહ્યું છે કે મારો જે આ એક એવા દાવેદાર છે વિધાનસભાના, કે જેઓ કહે છે કે હું જે ચૂંટાઈ આવીશ ને મારો જે પગાર ભથ્થો છે હું પ્રજાના હિતમાં વાપરીશ, તો મિત્રો નક્કી આપણાને કરવાનું છે, વોટ કોને આપવો? ભાજપને આપવો, કોંગ્રેસને આપવો, કે આમ આદમી પાર્ટીને? પરેશ જોશી, મહાસાપુરા ન્યૂઝ ચેનલ, મઉ, ગઢશીસા, કચ્છ. બેન્કર્સ વાસ્ક્યુલર સેન્ટર તરફથી ભુજમાં ઘૂંટણના ઘસારા અને ફ્રોઝન શોલ્ડર તથા વેરિકોઝ વેઇન્સની સ્પેશિયલ ઓપીડી. રજીસ્ટ્રેશન માટે આજે જ સંપર્ક કરો 9909084428. બીજા સંપર્ક નંબર 9909034349. ડૉક્ટર અભિલાષા ઠક્કર, કન્સલ્ટન્ટ ફિઝિયોથેરાપિસ્ટ, 26 નવેમ્બર 2022 શનિવાર સવારે 11 થી 1 કલાકે, સ્થળ ઓર્થોકેર હોસ્પિટલ, પહેલા માળે, પૂનમ આર્કેડ, હોસ્પિટલ રોડ, ભુજ, કચ્છ.